જય માતાજી ખેડૂત ભાઈઓ। તો આજે આપણે ડુંગળી વાવવાનું પડું તૈયાર કરવી સીવી। તો આપણે મિની ટ્રેક્ટરથી પાળા ચડાવી સીવી। તો આ મોરલા પાછળ રાપ હાલતી જાય એવો જુગાડ આપણે બનાવ્યો છે, અને પાળા ચડતા જાય અને રાપ પણ સાથે હાલતી જાય એવી રીતનો જુગાડ બનાવ્યો છે આપણે। જો કેવું ફિટિંગ છે, અને પાહ પણ સારી પડતી જાય છે પાળિયામાં, રાપ સારી પડે છે। જુઓ તમને બતાવું તો આપણે આગળ ટ્રેક્ટર શરૂ કરીને જોઈએ કે કેવી રીતના રાપ પડે છે અને પાળા કેવી રીતના ચડે છે। તો આ ટીલટેક ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર। આવા પાળા ચડે છે। તો જુઓ ખેડૂત ભાઈઓ, આપણે ટ્રેક્ટરના બમ્પરમાં આગળ પાઇપ ફિટિંગ કર્યા છે, જેથી કરીને આપણને અંદાજ આવી જાય કે આવી રીતના ટ્રેક્ટર હાંકવાનું છે એટલે એક સરખું પાળિયું બને। તો આપણે જુગાડ આગળ ફિટિંગ કર્યો છે ટ્રેક્ટરમાં। જુઓ તમે આગળ પાઇપ ફિટિંગ છે ને, તો આપણને અંદાજ આવી જાય કે આવી રીતના ટ્રેક્ટર હાંકવાનું છે એટલે પાળિયું એક સરખું બને। તો તમે વિડીયો ઠેઠ સુધી જુઓ એટલે તમને માહિતી મળે કે કેવી રીતના પાળા ચડે છે। હું તમને વિડીયોમાં બતાડું કેવી રીતના હાલે છે ટ્રેક્ટર। તો જો આપણે થોડુંક સેટિંગ કરવું જોઈએ મોરલાનું, થોડીક કોપલિંગ લાંબી કરી નાખવી, જેથી કરીને પાળિયું પાળા હરખા ચડે। નાખતો એમને તો જો આગળ હંકાર્યું ટ્રેક્ટર, વજન રાખવો પડશે, રાપમાંથી હરખી પડશે, માથે બેસી જાઓ। જો કેવી રાપ પડે છે, ધૂળ પણ સારી ખેંચે છે ટ્રેક્ટર। જોવું તો આપણે આ ટીલટેક ટ્રેક્ટર છે 15 HP-નું, 2022નું મોડલ છે, અને સિંગલ પિસ્ટન। તો કેવી એની તાકાત છે જુઓ તમે, કેટલો પાળો ખેંચે છે। તો રાપ પણ સારી બેહારે છે। તો આપણી ચેનલ ઉપર આપણે આવા જ વિડીયો બનાવતા રહીએ છીએ। તો આપણે ટીલટેકમાં કેવી રીતના સવડો હાલે છે એનો પણ વિડીયો આપણી ચેનલ ઉપર અપલોડ કરેલો છે। તો એ તમે જઈને જુઓ કેવી રીતના હાલે છે સવડા। આપણે આ જ પડામાં આપણે એ સવડા આંક્યા હતા ટીલટેક પાછળ, તો તમે વિડીયો જઈને જોઈજો। તો ચેનલ ઉપર આપણે આવા ટ્રેક્ટરના વિડીયો લાવતા રહીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। આપણી ચેનલ ઉપર અત્યારે 400 સબસ્ક્રાઈબર જેવું થવા આવ્યું છે। તો જે કોઈ ભાઈઓએ આપણી ચેનલને સપોર્ટ આપ્યો એ બદલ આભાર બધા ખેડૂત ભાઈઓનો। અને જે કોઈ ભાઈઓ અત્યારે ચેનલ ઉપર નવા હોય તો એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલો સપોર્ટ આપી દો તમારો, અને વિડીયોને લાઈક આપજો। તો આપણો આ જુગાડ કેવો લાગ્યો તમને, તો એ કોમેન્ટ કરીને બતાવજો અને કહેજો। અને જે કોઈ ભાઈઓને આપણા ટ્રેક્ટર આ ટીલટેક ટ્રેક્ટર વિશે કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને કહેજો, કે કોઈ જાતનો કાંઈ પ્રશ્ન હોય, કંઈ પૂછવું હોય તો કોમેન્ટ કરીને કહેજો। જો કેવા પાળા ચડ્યા છે બધાય।